હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ ફોતરાવાળી મગની દાળમાંથી બનતી એકદમ નવી રેસીપી। જો તમે એકને એક ખીચડી અને શાક ખાઈને બોર થઈ ગયા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને એ રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો સ્ટાર્ટ કરીએ। તો અહીંયા મેં 1/4 કપ મગની દાળ, ફોતરાવાળી મગની દાળ જે આવે એને મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે। અધકચરી ક્રશ કરવાની છે। જો તમારી પાસે ફોતરાવાળી મગની દાળ ના હોય તો તમે મગને પણ મિક્સર જારમાં અધકચરા ક્રશ કરી શકો છો આ રીતે। હવે આપણે મગની દાળ લઈશું એક બાઉલમાં અને એને 2 થી 3 વાર સારા પાણીએ વોશ કરી લઈશું। વોશ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી એને 2 થી 3 કલાક સુધી પલાળવા માટે મૂકી દઈશું। જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ગરમ પાણી ઉમેરી અડધોથી 1 કલાક સુધી પલાળવા માટે રાખી શકો છો। 3 કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણે જે ક્રશ કરેલી દાળ હતી એકદમ સારી રીતે પલળી ગઈ છે પાણીમાં। હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને દાળને આપણે એમાં લઈ લેવાની છે। તમે ક્યારે પણ મગની દાળની આ રેસીપી આ રીતે ક્યારે નહીં બનાવી હશે તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો અને તમને કેવી લાગે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। હવે આપણે થોડી ધાણાભાજી ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું, થોડો અજમો ઉમેરીશું। તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર આપણે મરચું ઉમેરીશું। અહીંયા હું 1 થી સવા ચમચી જેટલું મરચું ઉમેરું છું। ત્યારબાદ હું એક નાનું ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશ। તમારે આદું ઉમેરવું હોય તો તમે ખમણીને ઉમેરી શકો છો અથવા તો આદુની પેસ્ટ પણ ઉમેરી શકાય। અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી બધા જ મસાલાને દાળ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે 1 ટેબલસ્પૂન, એક મોટી ચમચી તેલ ઉમેરવાનું છે। તેલને પણ મસાલા અને દાળ સાથે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું। તો અહીંયા મગની દાળનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે। હવે આપણે 1 કપ રોટલી બનાવવા માટે જે લોટ યુઝ કરીએ છીએ ઘઉંનો એ લોટ અહીંયા આપણે એડ કરવાનો છે। સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને લોટને મગની દાળના મિશ્રણ સાથે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું। જનરલી આપણે ફોતરાવાળી મગની દાળની ખીચડી બનાવતા હોઈએ છીએ, આપણે એનું શાક બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે તમે ક્યારેય મગની દાળનો યુઝ ના કર્યો હશે અને સ્વાદમાં પણ એટલું જ ટેસ્ટી લાગશે। તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો। હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી મીડિયમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે। બહુ વધારે પડતો ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં। હવે આપણે લોટને કવર કરીને 15 થી 20 મિનિટ સુધી સેટ થવા માટે મૂકીશું। 15 થી 20 મિનિટ થઈ ગઈ છે। લોટને આપણે સારી રીતે મસળી લઈશું। લોટ મસળાઈ જાય ત્યારબાદ આપણે તેમાંથી લીંબુની સાઇઝના લુઆ બનાવીને તૈયાર કરશું અને હથેળી વડે આ રીતે એકદમ સારી રીતે ગોળ ગોળ વાળીને તૈયાર કરી દઈશું। તો આપણું લૂ બનીને તૈયાર છે। સૂકા લોટમાં આપણે ડસ્ટ કરીશું અને પાટલા ઉપર રાખી એને આપણે વણી લઈશું। તો આપણે બહુ વધારે પડતું પતલું પણ નહીં અને બહુ વધારે પડતું જાડું પણ નહીં, એવું આપણે મીડિયમ થિકનેસવાળું વણવાનું છે। તમે આ રીતે પણ શેકી શકો છો, પણ દેખાવમાં થોડું સારું લાગે એટલે આ ટાઈપનું ઢાંકણ નહીં આપણે એને એક પરફેક્ટ ગોળ શેપ આપી દઈશું। તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ભાખરી વણીને તૈયાર કરી લીધી છે। એવી જ રીતે અહીંયા મેં બધી જ ભાખરી વણીને તૈયાર કરી લીધી છે। હવે આપણે આ ભાખરીને શેકી લઈશું। તો તમે ડાયરેક્ટલી તેલ વગર પણ એને શેકી શકો છો, પણ હું અહીંયા થોડું 1 નાની ચમચી જેટલું તેલ ઉમેરીશ અને ભાખરીને આપણે સાઈડને ચેન્જ કરતાં કરતાં એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે। આ ભાખરીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે, હેલ્ધી છે। તમે સવારે નાસ્તામાં અથવા તો ડિનરમાં દહીં સાથે અથાણા સાથે ખાઈ શકો છો। તો આપણે આ ભાખરીને સાઈડને ચેન્જ કરતાં કરતાં એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે। જો તમારે ઘીમાં શેકવી હોય તો ઘીમાં પણ શેકી શકો અને બટરનો યુઝ કરવો હોય તો બટરનો યુઝ પણ કરી શકાય। તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ ક્રિસ્પી એવી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બીજી બધી જ ભાખરી શેકીને તૈયાર કરી લઈશું। જો તવો મોટો હોય તો એકસાથે તમે 2 થી 3 ભાખરી પણ શેકી શકો છો। તો આવી જ રીતે અહીંયા મેં બધી જ ભાખરી શેકીને તૈયાર કરી લીધી છે। તો ગરમા ગરમ ભાખરીને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું, જેને તમે દહીં અથવા તો અથાણા સાથે સર્વ કરી શકો છો।
તો તમે પણ એકવાર આ ભાખરી જે ખાવામાં એકદમ ટેસ્ટી અને પાચનમાં એકદમ હળવી છે એ જરૂરથી બનાવજો અને કેવી બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.